નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિતની અંદર પ્રકરણ નંબર 5 સમાંતર શ્રેણી કે જેની અંદર આપણે છેલ્લે સ્વાધ્યાય 5.1 ની અંદર ક્વેશ્ચન નંબર 2 જે છે એ આપણે ભાગ નંબર 4 ની અંદર પૂર્ણ કરેલ હતો. એની પછી નેક્સ્ટ જે છે એ આપણે ક્વેશ્ચન નંબર 3 ની અંદર આગળ વધવાનું છે ભાગ નંબર 5 ની અંદર. ઓકે, શું કહેવા માંગે છે જોઈએ આપણે. તમને એવું કીધેલું છે ક્વેશ્ચન નંબર 3 ની અંદર કે નીચે આપેલ સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત મેળવો. જો બધાની અંદર પ્રથમ પદ, અહીંયા પ્રથમ પદ 4 દાખલા છે. પ્રથમ પદ તમારી પાસે છે જ તેને પણ લખવાનું છે ખાલી કે a અથવા તો a1 કયો તમને આપેલું જ છે, બરાબર. ચાલો, શું બીજું કીધેલું છે તમને? સામાન્ય તફાવત કે જેને આપણે ડિફરન્સ d વડે દર્શાવીએ છીએ. તફાવત મેળવવા માટે આપણે શું કરીએ છીએ? હંમેશા બીજામાંથી પહેલું બાદ કરો તોય ચાલે, ત્રીજામાંથી બીજું બાદ કરો તોય ચાલે, ચોથામાં ત્રીજું બાદ કરો તોય ચાલે. પણ સમાંતર શ્રેણી આપેલી હોય તો તમારી એક જ સ્ટેપ કરવાનું, બીજા પદમાંથી પહેલું પદ જે છે એ બાદ કરવાનું હોય. લખીએ આપણે પહેલા પ્રથમ પદ એટલે કે જેને આપણે a અથવા તો a1 વડે દર્શાવીએ છીએ, જે કેટલું આપેલું છે? 3 આપેલું છે. બીજું પદ કયું છે? તો કે બીજું પદ આપેલું છે તમને 1. તફાવત મેળવવાનો છે. તફાવત કઈ રીતે મળે? બીજા પદમાંથી પહેલું પદ બાદ કરી દઈએ, એનો મતલબ કે a2 - a1. a2 ની કિંમત કેટલી છે? તો કે 1 - a1 ની વેલ્યુ કેટલી છે? તો કે 3. 3 માંથી 1 જાય, કેમ કે વચ્ચે ઓછા 3 માંથી 1 જાય તો 2. મોટા નિશાની આવશે. 3 ની નિશાની કઈ છે? માઇનસ. એનો મતલબ કે d ની વેલ્યુ તમારી પાસે આવી ગઈ છે -2. ઓકે, અહીંયા આગળ a અથવા તો a1 પ્રથમ પદની વેલ્યુ કેટલી છે? -5. બીજા પદની વેલ્યુ કેટલી છે? તો કે -1. તફાવત કેટલો છે? તો કે a2 - a1. બીજા પદની વેલ્યુ કેટલી છે? -1. માઇનસ a1 પ્રથમ પદની વેલ્યુ, જો આ નિયમના માઇનસ મૂકેલા છે, a2 - a1 એટલે આ માઇનસ નાવડા. a1 ની વેલ્યુ કેટલી છે? -5. પરીક્ષાની અંદર ભૂલ ન થાય એ ધ્યાન રાખવાનું છે. આ નિયમના માઇનસ મૂકેલા છે. ઓકે, -1 ઓછે વત્તા 5, વત્તે ઓછે 5 માંથી 1 જાય તો 4, મોટા નિશાની આવશે, એનો મતલબ કે પ્લસ દર્શાવવાની જરૂર નથી. તફાવત તમને મળી ગયો છે. પ્રથમ પદ તો છે જ તે આની અંદર. ચલો, પ્રથમ પદ કે જેને આપણે a અથવા તો a1 વડે દર્શાવીએ છીએ, જે તમારી પાસે છે 1/3. બીજું પદ કેટલું આપ્યું છે? તો કે આ જે છે 5/3. આ ત્રીજું પદ છે, આ ચોથું પદ છે. હવે તમારે તફાવત મેળવવો છે. તફાવત મેળવવા માટે શું કરવાનું હોય? બીજા પદમાંથી પહેલું પદ જે છે એ આપણે બાદ કરી દઈએ. એનો મતલબ કે a2 - a1. a2 ની કિંમત કેટલી છે? તો કે 5/3 માઇનસ a1 ની કિંમત કેટલી છે? તો કે 1/3. લસા કેટલો આવશે? 3. અહીંયા 3 મેકો, અહીંયા 3 મેકો, ઉપર નીચે ઉડી જવાનું છે. એનો મતલબ 5 - 1, એનો મતલબ કે 4/3. d ની વેલ્યુ મળી ગઈ. અહીંયા આગળ ચલો, a અથવા a1 કે જે પહેલું પદ છે, કેટલું છે? પહેલું પદ આપેલું છે તમને 0.6. બીજું પદ કેટલું છે? a2 = 1.7. તફાવત કેટલો છે? તો કે a2 - a1. a2 ની વેલ્યુ કેટલી? 1.7 માઇનસ a1 ની વેલ્યુ 0.6. 7 માં 6 જાય તો 1, 1 માં 0 જાય તો કે 1. પોઈન્ટ આપેલો છે, પોઈન્ટ દર્શાવ્યો. d ની વેલ્યુ તમને મળી ગઈ. આ ક્વેશ્ચન નંબર 3 ની અંદર જે તમને મેળવવાનું કીધું તો આપણે મેળવું. માત્ર ને માત્ર શું કરવાનું હતું? તો કે પ્રથમ પદ અને તફાવત જે છે એ આપણે મેળવવાનો હતો, જે આપણે મેળવી નાખ્યો. એની પછીનો નેક્સ્ટ જે છે ક્વેશ્ચન નંબર 4 કે જે તમારો સિલેબસ જે છે COVID-19ના કારણે કટ કરેલો છે, એની અંદર ક્વેશ્ચન નંબર 4 જે છે એની અંદરથી તમારો દાખલો આવવાનો નથી. આપણે જોઈશું પણ ક્યારે? પાછળથી જોઈશું, જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાનો નથી. ઓકે, એટલે આની પછી નેક્સ્ટ જે છે એ આપણે સ્વાધ્યાય 5.2 ની અંદર જે કંઈ દાખલા ગણવાના છે એ અને એને રિલેટેડ એક સૂત્ર કે જે આપણે બીજું પદ તમને કહીએ તો બીજા પદ માટેનું તમને a + d એવું લખાયું હતું. ત્રીજા પદનું કીધું હોય તો a + 2d, ચોથા પદનું કીધું હોય તો a + 3d. પણ કઈ રીતે? એના માટેનું એક કોમન સૂત્ર જે છે એ n-માં પદનું સૂત્ર આપણે લખશું. તમને એવું કીધું હતું ભાગ નંબર 1 ની અંદર n-માં પદનું સૂત્ર a1 a2 a3 a4 અપ ટુ ક્યાં સુધી? તો કે an સુધી. તો n-માં પદનું સૂત્ર કેવું આવે છે એ આપણે જોઈશું. ઓકે, એટલે આ જે છે એ તમારે સ્વાધ્યાય 5.1 ની અંદર ક્વેશ્ચન નંબર 3 સુધી જે છે અભ્યાસ કરવાનો છે. ક્વેશ્ચન નંબર 4 જે છે એ તમારી પરીક્ષાની અંદર આવવાનો નથી, એની અંદરથી દાખલો પૂછાવાનો નથી. ઓકે, એટલે હવે આપણે જે છે એ n-માં પદ માટેનું સૂત્ર જે છે એ જોઈશું. n-માં પદ માટેનું સૂત્ર જે છે એ આપણે આગળના નેક્સ્ટ ભાગ નંબર 6 ની અંદર જોઈશું, અને એને રિલેટેડ દાખલા જે છે એ પણ આપણે આગળના ભાગની અંદર જોવાના છે. ઓકે, તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ ભાગ નંબર 6 ની અંદર. ઓકે, થેન્ક યુ.